સિદ્ધાંતો મળે છે
कारण साफ पिता के अंदर बच्चों को दिखाओ बच्चों के ये देश है जिसमें हाँ अपने चाली के अंदर बना था अब हम आपसे आपने इतना मन लगा के उसने कि इतना जीवन के बाजे इच्छा नहीं है तो हम चलो ये समय समय का कितना जीवन का समय बच्चों का नहीं है तो वहाँ का कोई आगे का रास्ता कब आता है मुझे उन्हें कुछ अब आप अगर मानस को कुछ तो यही बता रहा था बस ये वो समझ करे हो नरे शिक्षक को ये ना मार को अपना शिक्षा मंत्री का जीवन विषय निभाने जरूर है छह वर्ष तक तो हुए पिता का हुए उसान था ये वास नहीं है कि अब तो समझ करे हो ना एक दो एक प्रेरणा के लिए निर्मित मत जो जो के खबर कर सके कि देवों को संघर्ष करें देवी जाए करें या देवा देवों को अपना स्थान प्राप्त करें जैसे वो मौजूद है जब लगभग सरस्वती को उपासना को अन्य वो अभिभूत तब ताजा हो गया इतने अभिभूत थे वो जो रोता ही थी स्वागत को सुसाइड को अरे सोहसो बातों में समझ क्या थे क्या अमंत्र है मैंने साइड से लिखा है खूब खूब बेइज्जत है और साइड में थोड़ी अगर कोई कार्य कर रहे एक और सेंटर टाइट है जब मैं बता समय जाए तो क्या नहीं रही परंतु आइए सुने रेंज को सुनाने के लिए आया यह विद्यमान वर्ग नाम का बाहर से बड़ों से बाइबल से मस्त है ये बात समझ में मैं बता जा रही हूँ फिर क्या तो तुम्हारी अंतर आत्मा है तुम्हारा आत्मा का है बेटे से तो जब हम इस सेवा को में रुपा मायन के लिए हम इस सेवा को ये बात करता है फिर क्या से आज ये पवित्र पावन भूमि इतना नहीं होता मतलब विशेष व्यक्ति के साइकिल खराब होने की स्वागत करो जो बता रहे हैं तो ये दिलचस्प आवे हमारा कार्यक्रम में दीपा बाबा का आएगा सर इनको खूब आभारी हूँ जय हिंद जय Thank you.
આપણે અહીંયા આવા અંદર દેખાય છે ત્યારે આપણે
आज संशोधन है आउ संशोधन देश के अंदर ज्यादा करना चाहिए
कालीन पत्थर पण प्रकृति ना हिसाबी हिसाब है हमना उदर टोला में तो पत्थर के अंदर पानी चाले ने चिराव बनी ये शक्य छे करो पण सातत्य छे आ सातत्य ए हमेशा माटे परिवर्तन कोई शोध ए होई ये एना के अपने जागरी न्यूटन ने गति ना नियम शोध करी संशोधन करी तो ये पहले प्रक्रिया में गति अपने जागरी आ जागरी पिता ने अपने एना ये रचना ने अपने शोध कही संशोध कही रिसर्च कही पृथ्वी ना पिकाल अंदर अनेक धातु एनी अणु रचना एना आ बधुज छे परंतु अपने एनी प्रति जागरूक आ जागरूकता माटे सतत जागरूक એને રિચર્ચ કરો એને સંશોધન કરો તમારા જ્ઞાનને વિકસાવો એ પદ્ધતિ એ નવી પ્રકારનું આપણે નોલેજ મેળવીએ નોલેજ મેળવીએ આ નોલેજ આપણે આનંદ આપે શોધ એ ગ્રેવિટીના સિદ્ધાંતો તમે પ્રાપ્ત કર્યા છે જોયા છે મળ્યા છે પરંતુ એ અહીંના અહીંયા સાચું પડે તમે ચંદ્ર પર જાઓ તો ગ્રેવિટીના સિદ્ધાંતો સાચા ન પડે ઘાત ને પ્રત્યાઘાત સામે પરસ્પર વિરોધ એવી અહીંયા પૃથ્વી પર છે ચંદ્ર પર એ હોય શકે પણ એની ગ્રેવિટીના સિદ્ધાંતો જોતા પરંતુ ફિલિંગ્સમાં ચેન્જ નથી એ લાગણી તમારી પૃથ્વી પર હોય એ ચંદ્ર પર લાગણીમાં કોઈ ફરક નથી આ સંશોધન અને રિસર્ચનો ડિફરન્સ કોઈ એન્જિનિયરે સરસ કાર બનાવી સોફ્ટવેર ડેવલપ કર્યા ચાર રસ્તા પર કાર ઓટોમેટિક ઊભી રહી રેડ લાઈટ થાય અને ગ્રીન સિગ્નલ આપે કે એને સેન્સર ગોઠવું જોઈએ એટલે એના મને કાર ચાલે પરંતુ તમે પોતે સેલ્ફ ડ્રાઈવિંગ કરતા હો અને લાલ લાઈટ થાયને તમે ઉભા રહો ગ્રીન લાઈટ સિગ્નલ મળે એટલે તમે ગાડી ચલાવવા માંગો પરંતુ જ્યારે ગ્રીન લાઈટ થાય ત્યારે તમને જે આનંદ થાય એ પેલી ઓટોમેટિક કારને આનંદ નથી ઘણી વાર આપણે સિગ્નલ પર લાલ લાઈટ હોય તો જવાબ દે ગાડી પછી આગળ પોલીસ નો મિત્ર હોય ને ઉભી રાખે ભાઈ ઉભો રહે કેમ સિગ્નલ તો આ લાલ લાઈટ નથી જોતો ત્યારે એ કાર ચાલક એમ કે સાહેબ લાલ લાઈટ તો જોઈ લીધી તમને નહોતા આપણે એવું કરીએ ને વાસ્તુમાં એ સમય પૃથ્વી તમે ભારતીય સંસ્કૃતિ એ કેવું છે ફિલિંગ માણસને જીવતો રાખવો માણસને ખુશી આપવા જે જ્ઞાન છે એ શ્રેષ્ઠ આઉટ ઓફ ડેટ છે આજનું સંશોધન સોફ્ટવેર તમે કરેલો કાલે આઉટ ઓફ ડેટ છે પહેલાં આપણે ત્યાં મોટા રેડિયો હતા ખબર ને આટલા મોટા દાદ નાના સ્ટુડન્ટ હશે પૂછજો મોટા મોટા એને ડાયોડના એની ટેકનોલોજી હતી મોટા મોટા ડાયોડ હવે એનીથી એ નાની ચીજ નેનો ટેકનોલોજી આવી ગઈ પરિવર્તન એમાં નહીં પરંતુ પરિવર્તન એ શબ્દ એ જ્ઞાન એ કાયમિક માટે આ
आज धरती पर वैष्णव जन तो देने के लिए वीर पड़ा। आ गीत आ रचना अद्भुत कायमिक माटे गुंजन करते आने आत्मा ज्ञान कहवाय। आ ज्ञान माणस ने जीवाड़ो। आ ज्ञान तमने मानो के तमारे यहाँ अमदावाद जो तो कार की लाइट के पीछे 100 मीटर के 50 मीटर, परंतु तमे कार चलाया जाओ तो लाइट आगल ने आगल चालती रहे, तमे तुम्हारा डेस्टिनेशन अमदावाद पहुंची जाए। आ ज्ञान ये तुम्हारा संशोधन के रिसर्च की अंदर उपयोगी है। घनी अपने अपना अपना सुखाकारी माटे नहीं, लोगों ना हित माटे अपने ज्ञान डेवलप करता हो, संशोधन करता हो, रिसर्च करता हो, पर त्यारे अपने खूब खुश हो आनंद। अपने रोपवे अंदर गिरनार चढ़ी चढ़ता जाइए, जे मने त्यारे आनंद होतो खबर नहीं, एक धर्मशाला में एम नीचे सू गया था, ये आनंद होता ये अत्यारे नहीं। कारण तो एना ऊपर भी एवं थाय कि शोध ए उपयोगी पूरतो जरूरिया खूब जरूरी है, परंतु एनो अनुपयोगी तमे मात्र कार्य चलाओ, तमे मात्र ऐशो आराम करो तो तुम्हारू शरीर सारू नहीं। एनी साइड इफेक्ट बे लोग चिंता करे हमेशा मैं तब जो हम डाइट खाव पीव तो बहुत आया पेटना माने एक पेट उतारवा साइकिल साइकिल चलावे, एक पेट भरवा माने साइकिल साइकिल तो साहब चलावी पड़े। टॉल्स्टॉय सरस बात करो ગાંધીજીના એના વિચારો ઉપર એની ખૂબ અસર રહી કે તમે જેટલું તમારી તમે જેટલું જમો છો એની એનર્જી બાળવા માટે તમારે શ્રમ કરવો જ જોઈએ, કરવો જ પડે, આ સત્ય વાત છે। પછી તમે સંશોધન કર્યું કોઈ આયસ છે, બધું જ આવી જાય, બધું જ ખાવામાં મળી જાય, બધું એનાથી શરીર સારું થાય। આપણે આખી કરીએ છીએ શું કામ આ બધું કે આનંદ મળે। સિકંદર યુદ્ધે ચડાઈ ચડ્યા હતા ત્યારે કોળિયા પુરુષ ફકીર નદી કિનારે બેઠા, તેમના સૈનિકે વાત કરી ભાઈ કે કોળિયા પુરુષ ફકીર અહીંયા નદી કિનારે ખૂબ શાંતિથી બેઠા છે, તો સિકંદર ત્યાં એમના દર્શન માટે જાય। કોળિયા પુરુષે વાત કરી, આવો વેલકમ બધા, એ ફકીર પાસે સિકંદર પૂછે જાય, ફકીરે પૂછ્યું તું ક્યાં જાય છે, તું વિશ્વ ચઢાઈ કરવા જાઓ છો, મારે દુનિયા જીતી લેવી છે કે પછી કે પછી હું શાંતિથી આરામ કરીશ, એન્જોય કરીશ, એ તો હું કરું છું। ફકીર પુરુષે કીધું એ જ હું કરું છું, ત્યારે આ જ કરીને આવું તો શોધ ને આપણે સુખ માનવા માનતા હોઈએ તો આપણી ગલત છે। શોધ એ લોકોપયોગી માટે થતી જરૂરિયાત એ બહુ જરૂરી છે। આ મોબાઈલ, આ સોફ્ટવેર, આ નેટ, આમાંના 10 વર્ષ પછી આંદોલનમાં ભાગ લેશે, વાલીઓ કહેશે શાહ બંધ કરો ભાઈ, બંધ કરો મોબાઈલ, બંધ કરો ભાઈ નેટ, બંધ કરો। આપણે ઘણી વાર કે બહાર જઈને સાધુ સંતો હોય આપણે મળીએ, આપ દૂરથી દર્શન તો બીજા ભક્ત કે બાપુ છે ને,
પચીસ વર્ષથી અન્નનો દાણો નથી લીધો એટલે આપણે એને પગે લાગતા કહેવાય. એ રીતે હવે ક્યાંક માણસે ને કોઈ ફંક્શનમાં આ ભાઈ મોબાઈલ નથી વાપરતો એટલે આપણે એને પગે લાગશું. આખી સંશોધન કરીને આપણે કર્યું છે, કરું જ છું, કઈ એને એને કઈ કઈ દિશે આપણે એટમ બોમ્બના અણુનું વિભાજન કરીને પ્રચંડ તાકાત કરીને શું કર્યું? હિરોશિમા અને નાગાસાકીની અંદર બોમ્બ ફેંક્યા પછીનું પરિણામ આવી શોધો અને વિચાર વાંધનું છે. તેનો ઉપયોગ આપણે નહીં કરી આ પૃથ્વી પર, આપણે એના ઉપર શું કહેવાય એને એને ડિસ્ટર્બન્સ કરીએ તો એવી પ્રકૃતિ. આ યાદ રાખો, આજે તો કાલે ઈશ્વરે જે નિર્માણ કર્યું છે એ તરફ જ જવું પડશે. એ તરફ તમે નહીં જાઓ તો જીવી નહીં શકો, થાકી જશે માણસ. પછી પાછું પરિવર્તન આવશે, પાછું પ્રકૃતિમાં રહેશે. મેં એમ કીધું ભાઈ મોબાઈલ નથી વાપરતો, ટીવી નથી વાપરતો. એ સંત જેવા જીવનમાં દરેક વખતે વ્યાખ્યાઓ બદલાતી હોય છે, પરંતુ ટેકનોલોજીનો સદુપયોગ એ પણ બહુ જરૂરી છે. વિવેક બુદ્ધિથી માનવીયતા અભિગમના આપણી ક્યાંય સંશોધન નથી ગણાતા, અથવા તો બહુ ઓછા લોકોને ખબર છે. એક ગીતા, એક ભગવદ્ ગીતા આપણા જીવનની અંદર અનેક પરિવર્તનો લાવી શકે, અનેક પ્રશ્નોના સોલ્યુશન કરે છે. ત્યારે આપણે એનો એનો અહેસાસ નથી. તમને પેલી ભૌતિક પદાર્થ મળશે એના કરતા માનસિક શાંતિ જો નહીં હોય તો તમને આ ગિરનારની ગુફાઓમાં કે હિમાલય સુધી મૂકી આવશે. ભીતરની શાંતિ નહીં હોય તો તમને ત્યાં પણ સુખ પ્રાપ્ત નહીં. સુખ એક વૃત્તિ છે. આ વૃત્તિના આખો દી માણસ એમ કે આખો દિવસ માણસ દોડે, થાકે, સંશોધન કરે, રિસર્ચ કરે, પછી રાત્રે થાકી જાય. જે થાક ઉતારવા માટે આખો દિવસની મહેનત છે એ રાત્રે પાછો તો થાકી જતો હોય છે. આ થાક ઉતારવાનું તમારું અટેચમેન્ટ જો વિચારો સાથે નહીં હોય તો સંશોધન રિચર્જ આપણા માટે દુનિયા ગ્લોબલાઇઝેશન હાલો બની ગઈ. તમે ખૂબ સ્પીડથી દોડ્યા છો, વાસ્તવિક સ્થિતિની અંદર એક બહુ સરસ મેં લેખ વાંચ્યો કે બેનના 10-12 વર્ષે દીકરાનો જન્મ, તો એમને ખૂબ લાગણી હોય. આખો દિવસ નવરાવે, સારા કપડા પહેરાવે, સોનાના હાથમાં કડી પહેરાવે, તો બાળક દિવસે ને દિવસે નબળું પડતું જાય. પછી બાજુવાળા દાદીમાએ કીધું, પૂછ્યું બેન મારું બાળક આ કેમ નબળું પડતું જાય છે? ત્યારે બાએ કીધું કે એને તું તાઈને ધાવણ દબરાવે છે, એને બિલિંગ કરે છે. ના, એ તો હું ભૂલી જાઉં. આવી વાસ્તવિક સ્થિતિ આપણા જીવનની અંદર આપણે દોઢ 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 ડિગ્રી. હમણાં હું ઘણા બહુ મોટી મોટિવેશન સેમિનાર આપ કર શકતે હો કરતો દુનિયા હાથમાં લઈને તમને, અરે ભાઈ અહીંયા ફેક્ટરી છે, ખાટે ગઈ છે, લોન આપતા હું કરશો કરી લે, એમ થતું જ નથી. તમે રેતીને પીવા નહીં જતા, જે મળ્યું છે એ શ્રેષ્ઠ છે. તો તમે, હું એટલા માટે કહું છું, મારા જીવનનું સંશોધન કરો છો, કરો મારા જીવનનું કરો છો, કરો એ કરવા નથી કરતો. બહાર કરવા જાઉં છું ત્યારે હું મારા આંતરિક જીવનનું શું એ પૂછતો નથી. ત્યારે ઘણી વાર કામ માટે શ્રમ
માંગીએ, મૂલ્ય માંગીએ. આપણે દુઃખી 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 આ સાંપ્રત સમયની એક સ્ટુડન્ટ ડોક્ટર બને, એક સ્ટુડન્ટ એન્જિનિયર બને અને સાહેબ એ આત્મહત્યા કરે, એ કંઈક ને કંઈક શિક્ષણ પદ્ધતિમાં ખામી છે. કંઈક ને કંઈક કોઈ કોઈ બાબતોની અંદર આપણે મિસ્ટેક કરીએ છીએ, કારણ કે એને તમે સતત દોડા બનાવ્યો છે. દોડ ભેસ ન એને જે માનવીયતા મૂલ્ય સંશોધન સાથેના ઉપયોગ માટેનું જો નહીં શીખવું હોય તો આ બધું જ હાનિકારક છે. અત્યારે અણુબોમ્બની દુનિયા પાસે હાર મારા બનતો એ તારા ધડા પકડે પૃથ્વીના ટુકડે ટુકડા કરીને ખેતી ખાતા શું. અને હવે ચિંતા એ છે કે આ બદમાશ દેશોના હાથમાં ના જાય, એનો સહી ઉપયોગ નથી કરતા ત્યારે એમની આ પ્રોબ્લેમ થતો. આમ તો આપણા આપણી ધર્મ આપણી અભ્યાસ પદ્ધતિ એ પૂરી નેચરલ તપોવન પદ્ધતિ અને એમાં દરેક ખગોળીય જ્ઞાન, માનો કે તમે સિરિયલ જોઈએ છે રામાયણ, હમણાં કોરોનામાં એ પરિવર્તન આવી હતી. રામ જ્યારે ગુરુજી સાથે જંગલમાં ફરતા હતો, ઔષધિનું જ્ઞાન આપતા હતા, પૃથ્વીનું જ્ઞાન આપતા હતા, માટીના પ્રકારો છે, રાત્રે ખગોળીય જ્ઞાન આપે કે આને સ્ટાર કહેવાય, આ સપ્તચંદ્રની છે, આ ગ્રહોના કલર્સ, આ ઓરિજિનલ શિક્ષણ, એ નવી શિક્ષણ પદ્ધતિ આપણે લાવી દઈ રહ્યા છીએ. ત્યારે દરેક પાસે સ્કિલ હોય પોતાના રીતે ઉંદર પોતે અને પોતાના યોગક્ષેમ માટે ઉપયોગ કરે. આ તો શોધ ને સંશોધન પાછળ આપણે એટલા બધા પારનું કોઈ એમ કે તમે રાણાનું મોટિવેશન બુક વાંચી છે કે ના, તો લાવ લાવ હું વાંચી લઉં. એમાં સાત ટીપ્સ લખી હોય, કેળવણી વગર કોઈ પ્રાપ્ત થતું નથી. આ દ્રઢ સંકલ્પ, મહેનત કર્યા વગરનું કંઈ પ્રાપ્ત થતું નથી. આ પહેલું સંશોધન શરીર આપણા ઉપર. સત્ય માટે જીવવું, સત્ય માટે ચાલવું, આ રાસ્તો એ તમારા સંશોધન, તમે જે સંશોધન કરી એ રાસ્તો તમને ખૂબ આનંદ આપે. આર્યભટ્ટ અને વરાહી એના અનેક સંશોધનો એના અનેક જ્ઞાનો સિદ્ધે આજે આપણી પાસે આટલી ટેકનોલોજી એક ક્ષણ ભરની અંદર આખા જૂનાગઢનું સ્ક્વેર મીટર ઉપગ્રહથી આપણે એનું માપ લઈ શકીએ, ત્યારે કશું જ નહોતું, તો પણ એને ભારતીય સંસ્કૃતિમાં આટલી મોટી ભેટ. રસાયણ શાસ્ત્રની અંદર નાગાર્જુન એ આયુર્વેદની અંદર જે રાસાયણ આપણા શરીરની અંદર અનેક પ્રકારના એન્ઝાઇમો નીકળી રહ્યા છે, આ સંશોધન નાગાર્જુને ચરક સંહિતા અને સુશ્રુતા ગ્રંથની અંદર 100,000 શ્લોક આયુર્વેદની અંદર આપણી પાસે, આપણે આનાથી અજાણતા છીએ. અને બહારની બધી વાત પિત્ત ને કફ, આ શરીરના ત્રણ રોગ કરનારા અનબેલેન્સ થાય અને શરીરમાં કંઈ પણ ડિસ્ટર્બન્સ ઊભું થાય એની સામે વિચારો છે, સત્વ રજ અને તમસ. આ વિચારો કંઈક થોટ પ્રક્રિયામાં ચેન્જ આવે ત્યારે વાત પિત્ત અને કફની અંદર એનો પરિવર્તન, આખી આખું પ્રોબ્લેમ વિચારો છે. જેના વિચારો દ્રઢ, જેનો સંકલ્પ દ્રઢ, એ ઘણા મેં આર્કિમીડી જે ઘનતાની શોધ કરી તો એને લગભગ રાત્રે ના એ આખો પોતે સતત ઇન્વોલ્વમેન્ટ હતા સંશોધનમાં.
તો રાત્રે એના મગજની અંદર વિચારો એવા આવે, અને એક વિચારે અને એ વિચારે સવારમાં ઘમતાની શોધ ડિક્લેર કરી દીધી. રાત્રે સ્વપ્નમાં જ્યારે આપણે સ્વપ્નની અંદર આપણે જે સંશોધન, જે રિચર્સ તરફ, જે શોધ તરફ જતા હોય એનો સતત ને સતત વિચારો આવે. આમ તો સાયકોલોજીનો સિદ્ધાંત છે, તમને આકૃતિમાં શું આવે વિચારો, તમને આકૃતિમાં જે વિચારો વધુમાં વધુ આવે એ વિચારો તરફ તમે આગળ વધતો, એ વિચારો તરફ તમને આગળ ડગ માંડી શકો, એ વિચારો તમે લઈ શકો, એ બની શકો. આમ તો ફિઝિક્સનો એક પ્રયોગ છે કે એલ્યુમિનિયમની પ્લેટ્સ પર કેથોડનો સતત મારામાં સાયન્સના સ્ટુડન્ટ રહે છે, કરે છે ફિઝિક્સમાં કોઈ પીએચડી, એલ્યુમિનિયમ પ્લેટ પર કેથોડનો સતત મારો કરો, પછી એ મારો લઈ લે. એલ્યુમિનિયમની પ્લેટ્સ એક સમય પોતે કેથોડનો ઉત્સર્ગિત કિરણો થવા માંડશે. એમ આપણા આ સંશોધનની અંદર કંઈક ઘટતું હોય, કંઈક પ્રાપ્ત કરવું હોય તો આવા સેમિનારો દ્વારા થતું પ્રયાસ, ભલે નાના આપણે પહેલામાં છીએ પણ પ્રયાસ સોલિડ છે એને હું અભિનંદન આપું. આના પાછળનું મહેનત ક્યારેય કોઈ મોટી વસ્તુ થતી નથી, ક્યારે તમે ડાયરેક્ટ પ્રાપ્ત કરી શકતા નથી. ત્યારે મારે આજે એ વાત કરવી છે પીએચડી કરતા. આમ તો એક વાત સરસ છે કે યુવાન તું જા નાટક સિનેમા જો, એનો મને વાંધો નથી, તું જા જો કોઈ વાંધો નથી, પરંતુ તારા જીવન ચરિત્ર ઉપર કોઈ લેખક કલમ લઈને નાટક લખે ને એવું જીવન જોઈએ. સંશોધન કરો વાંધો નહીં, તમે આગળ પીએચડી કરો, થીસિસ લખો, પરંતુ તમે શોધેલી એ વાત પર દુનિયાભરના સ્ટુડન્ટો પીએચડી કરે ને એવા લેખો લખજો, એવું વિચારજો, એવી હું શું વિચારું. એક હતો કાર્વર, વોશિંગ્ટન કાર્વર, કૃષિ ક્ષેત્રે એગ્રીકલ્ચરના હશે સ્ટુડન્ટ, એમને ખ્યાલ હશે જો કાર્વરને ન વાંચ્યા હોય તો કૃષિ ક્ષેત્ર તમારું અધૂરું છે. એ ઝૂંપડામાં રહેનારું બાળક એના મમ્મી પપ્પાથી વિખૂટું પડી જાય ને એ ગોરા મેમ મેમ એમને બચાવ્યું, ખાવા પીવાનું, પણ બાળક આખો દિવસ જમીન સાથે જોડાયેલું રહે, એનું સંશોધન કરે વનસ્પતિ સાથે. આજે એ કાર્વર, વોશિંગ્ટન કાર્વર દુનિયાનો શ્રેષ્ઠ કૃષિ ક્ષેત્રના સંશોધનના વૈજ્ઞાનિક બન્યા છે, એની ઉપર ઘણા પીએચડી કરે છે. આપણે એ દિશા તરફ જઈએ કે મારું બેસ્ટ, હું જે સંશોધન કરી રહ્યો છું, હું જે જાગૃત થઈ રહ્યો છું. સિદ્ધાંતો તો એ છે કે આ પૃથ્વી પર આખું બ્રહ્માંડ એક ઉર્જા બીજી ઉર્જામાં રૂપાંતરિત પામે એ હતું જ, પણ આઈન્સ્ટાઈને એ સિદ્ધાંત આપ્યો E=mc², એક ઉર્જા બીજી ઉર્જામાં રૂપાંતર પામે છે, ઉર્જા નષ્ટ નથી થતી. આપણું આધ્યાત્મિક સાયન્સ શું કહે છે, તમારું કરેલું કર્મ નષ્ટ નથી થતું, ઇક્વલ બધી બે બધ તમે કરેલું કર્મ ક્યારેય નષ્ટ નથી થતું, જેમ ઉર્જા નષ્ટ નથી થતી. તમે શું આપો છો સમાજ, કેટલું આપો છો, કઈ રીતનું આપો છો, એટલું જ પાછું મળશે. ન્યૂટનનો ગતિનો ત્રીજો નિયમ, ઘાતને પ્રત્યાઘાત સમને પરસ્પર, તમે જેટલું આપશો એટલું તમને સામું મળશે, જેવું આપશો તેવું જ તમને મળશે. તમે કેટલું સન્માન આપશો એટલું તમને સન્માન મળશે, તમે કેટલી લાગણી આપશો એટલી લાગણી તમને સામી મળશે. આ આધ્યાત્મિક સાયન્સની વાત કરું છું, સત્ય છે. આ સત્યથી, આ પ્રેમિંગથી કોઈ બહાર જઈ શકે નહીં,
અહીંયા મહાપુરુષો સંતો અને સંતોની તો આ ધરા છે, કેટલા સંતોમાં પણ એ નિયમો તો એને માનવ જીવનના જ એને પાયા છે, માનવ રહે એ રીતના જ રહ્યા છે અને એને સત્યની પ્રેમીમાંથી બહાર નીકળ્યા નથી. ત્યારે સંશોધન ગીતાનું એ જ્ઞાન આપણા પૂર્વજોએ એટલું બધું આપણે આપ્યું છે. તો ભારદ્વાજ ઋષિ વિમાન પુરાણ આખું અત્યારની ટેકનોલોજી સાથે હું આ જ્યારે ડૉક્ટર એપીજે અબ્દુલ કલામ ઇંગ્લેન્ડ ગયેલા હતા એક યુનિવર્સિટીના કાર્યક્રમની અંદર આ ચરક સંહિતા અને સુશ્રુતા ગ્રંથના બે પોસ્ટરો અને એક વિમાન પુરાણ માટેનું ભારદ્વાજ એ યુનિવર્સિટીની અંદર જ્યારે પોસ્ટર જોયા ત્યારે વાસ્તવમાં ડૉક્ટર એપીજે અબ્દુલ કલામને એવું થયું કે ના, વાસ્તવ તો સત્ય એ સત્ય જ. મેં એક સરસ પ્રવચન સાંભળ્યું ગાંધીનગર જ્યારે આવ્યા ત્યારે કે આટલું શોધ કરીએ, આટલું સંશોધન કરીએ, પરંતુ આ બ્રહ્માંડને ચલાવનારી કોઈ એક શક્તિ છે, એ શક્તિને હું વંદન કરું છું. કોણ કહે છે? અબ્દુલ કલામ સાહેબ. એટલે આપણે પાછળ થોડું કયું આવડી જાય સાયન્સ દીધા અને કોર્સ દીધા એટલે એમ નહીં કહેતા કે ઈશ્વર બિશ્વરને હું માનતો નથી. અબ્દુલ કલામ સાહેબ, આપણે વમળોમાંથી બહાર નીકળવું પડે અને એ માટે મહેનત કરવી પડે. પૃથ્વી પરથી છોડેલો ગ્રહ અને એ તત્કાલ પૃથ્વીના વાતાવરણની બહાર ના જાય, પૃથ્વીને રાઉન્ડ મારે, ખ્યાલ છે ને, રાઉન્ડ મારે, છેલ્લે ગ્રેવિટીની એ બોર્ડર પર આવે અને ગ્રેવિટીના એ બોર્ડર પછી એને સ્પેશિયલ ધક્કો લાગે એટલે ગુરુત્વાકર્ષણની બહાર પછી તરવા પડે. એમ તમારા જીવનની અંદર આવો સ્પેશિયલ જ્ઞાનનો ધક્કો લાગશે ને પછી તમે તરવા મળશો, તમને આ બધી વસ્તુ તુચ્છ લાગશે, સામાન્ય લાગશે. આ સાયન્સ સાથેના તમારું ઇન્વોલ્વમેન્ટ હોવું જોઈએ. ઘણી વાર જોઉં છું બહુ આમ એટલો બધો માણસ ગંભીર બની જાય કે બીજાનું જોવે, ઓલાને આ થયું, પહેલાંને 80% આવ્યા ને પહેલાંય મારું આમ કરું તેમ કરું. આ દુનિયામાં કોઈથી કંઈ થતું નથી. તમારું શ્રેષ્ઠ કર્મ હોય તો બીજાથી કંઈ ન થાય. અને પહેલાં આપણે સ્વીકારી લેવાનું. ઘણીવાર અમારા એક ભાઈ કંઈક આ શેમ્પુ વેચવાનું ને એવું કંઈક એજન્સી લીધી તો બીજી એજન્સીવાળાની ત્યાં ગયો તો એ શેમ્પુ પહેલાં એને એટલી સરસ એડવર્ટાઈઝ કરી એનું શેમ્પુ લઈ નહીં કરે. આ જોજો, પહેલી ફૂંક ન મારી. શાહબુદ્દીનભાઈનો જોક્સ છે કે એક વ્યક્તિનો ગધેડો બીમાર પડી ગયો તો ગધેડાનો દવા એ ડૉક્ટર પાસે ગયો. ડૉક્ટરે બે ટેબ્લેટ્સ આપીને એક પાઇપ આપી કે આ પાઇપમાં મૂકજો. અને કીધું કે ગધેડાને કેમ દવા ફાવી, મોઢામાં પાઇપ મૂકવાની અને આ ટેબ્લેટને ફૂંક મારવાની એટલે ગધેડાના ગળાની અંદર વહી જશે. બીજે દિવસે વ્યક્તિ પાછો ડૉક્ટર પાસે આવ્યો, આખો સૂજી ગયો, લાલ લાલ થઈ ગયો. ડૉક્ટર કે આ શું થયું, કે ગધેડાએ પહેલા ફૂંક મારી. એટલે ઘણી વાર આપણે આપણું સાબિત કરી દેવાનું, બીજા શું કરે છે. લઘુતા ગ્રંથિથી બહાર આપને જે મળ્યું છે એ શ્રેષ્ઠ. પેલી વાત છે ને કે પોપટના લગ્ન થયા, ધર્મપત્ની ખૂબ આમ પોતે મિજાજી કહી ને, પોપટમાં સવારમાં ચા બનાવરાવે, ભાખરી બનાવરાવે, પોપટ પાછો વ્યવસ્થિત બનાવી દે. એક દિવસ પોપટની તબિયત બરોબર ન હતી અને એમના ધર્મપત્ની કીધું, પોપટ ચાલ ભાખરી બનાવો, ચા બનાવો. ને એને લાગી આવ્યું કે મર્દ જેવો મર્દ માણસ મારે રોજે ધર્મપત્ની કેમ કરો, આજ તો મારે છૂટાછેડા જ લઈ લેવા. તો એ સોસાયટીમાં વકીલ રહેતો હતો, ત્યાં જાઓ કે આજ તો મને પેપર્સ તૈયાર કરના. એ વકીલના ઘરે ગયો તો વકીલ કપડાં ધોતો, પોપટે મોઢિયું જ આવ્યો, આવીને ભાખરી જ બનાવવા માંડ્યો.
એટલે ઘણી વાર ચા બનાવી આપણા માટે સારું હોય છે. બાજુઓનો કપડા આપને જે મળ્યું એ શ્રેષ્ઠ છે. આ મસ્તિષ્કને મને જોઉં છું, માણસ આમ કેમ ગંભીર બની જાય છે અને કેમ આટલું બધું ટેકનોલોજીનો ઉપયોગ હોવા છતાં વર્લ્ડ રિલિજન્સ કોન્ફરન્સના એના તારણો વાંચજો. છેલ્લા કેટલાય વર્લ્ડ રિલિજન્સ કોન્ફરન્સના એવા તારણો, રામરાજ્યની કલ્પના શ્રેષ્ઠ છે. રામરાજ્ય વખતે મોબાઈલ હતો, આ પંખા હતા, ટીવી હતી, કાર હતી, કશું જ નહોતું. સુખ ક્યાં છે? એ સંશોધન આત્માની અંદર થાય ત્યારે આ સુખ. આખી તો હું એ મુદ્દો તમને એ માટે કહી રહ્યો છું કે આપણે સંશોધન ભૌતિક સુખ પ્રાપ્ત કરવા શું કામ આવું કરીએ? આપણે સુખી થઈએ એટલે એમાં સુખી થઈએ છે ખરા. આ બધી વિવેક બુદ્ધિથી જો પ્રણાલિકા નહીં ચાલે ત્યારે તો સ્વામી વિવેકાનંદે વર્લ્ડ રિલિજન્સ કોન્ફરન્સમાં એવું કેમ કહ્યું કે મને 100 નચિકેતા આપજો, હું દુનિયાને ચેન્જ કરી દઈશ? એણે કેમ ન કહ્યું મને 100 આવા પ્લેન શોધનારા વૈજ્ઞાનિક આપજો, દુનિયાને ચેન્જ કરી દે? ઇફ યુ ગીવ મી 100 નચિકેતા એન્ડ શેલ ચેન્જ ધ વર્લ્ડ. મંડોક ઉપનિષદની અંદર નાચિકેતાની ખૂબ સરસ વાત છે, ક્યારેક વાંચજો, તમને ખ્યાલ આવશે. બીજી વસ્તુ એક જે મને મને ખૂબ સ્પર્શે છે, મને એના એક શ્લોક એ આખા જીવનનો મર્મ તેને જપતે ન. ઈશાપનિષદનો વાચ છે, ઈશાવાસ્યમ ઇદમ સર્વ યત ઇચ્છ જગત્યામ જગત તેને જપતે ન પૂંજિતા માત્ર કૃષ્ણ શ્રીદન. તારે જરૂર છે એટલું ખપ કર, એટલું ઉપયોગ કર. તું નહીં છોડે તો તારે છોડવું જ પડશે. ત્યાગીને ભોગવનારી એ સંસ્કૃતિ આજે કેટલાય જૂનાગઢની અંદર થઈ ગયા, પણ આજે જૂનાગઢ એટલે નરસિંહ મહેતા યાદ. સર ત્યાગ્યું છે, ત્યાગીને ભોગવનારી એ સંસ્કૃતિ એ મીરામાં મીરાએ મેવાડ ત્યાગ્યું. આપણા આદર્શ યુવાનોના ક્રાંતિવીર વીર સગમ ભગતસિંહ પોતાની યુવાની ત્યાગી. ત્યારે એ સમયમાં કેટલા યુવાનો એની બધા જ મૃત્યુ પામ્યા, પણ આપણે ભગતસિંહને કેમ યાદ કરીએ? એમને એની યુવાની ત્યાગે એ જ ભોગવે, એ ભોગવનારી સંસ્કૃતિને આપણે વાત. આમ તો સિદ્ધાંતો શોધો એ અવિરતપણે ચાલશે, પૂરું બ્રહ્માંડ ની ગતિ છે એ પ્રમાણે બધું નવું નવું આવવાનું છે. પરંતુ સુખ ક્યાં? આ હું હોલ જોતો હતો ત્યારનું, આવી મને ગમે રાજાશાહી વખત, પણ ત્યારે કેટલું આધુનિક લાગે ને. પહેલા તમારા પપ્પાએ કે તમે મારુતિ 800 આવતી લીધી, ખુશી ખુશી થઈ ગયા હતા. સુખ તો મારુતિમાં જ છે, પરંતુ એ મારુતિ અત્યારે તમને દુઃખ આપશે, કારણ કે બાજુવાળાને ત્યાં સ્કોડા છે. તમે એક સમય નાનું સરસ મકાન પ્રકૃતિમાં આગળ પીપળો હોય, નળિયા વાળું મકાન, તમને ખૂબ આનંદ આવતો, પરંતુ બાજુવાળાનો બંગલો તમને દુઃખી કરે. સુખ ક્યાં? આખી સંશોધનમાં, આખી સાયન્સમાં, આખી શોધમાં, રિસર્ચમાં ક્યાં સુખ? સુખ એ ભીતર છે, સુખ એ વૃત્તિ છે. વાસ્તવિક સ્થિતિની અંદર અનેક હવે દુનિયામાં થાકી ગયા છે બધા, હજી પૂરા નથી થાક્યા, પરંતુ હવે થોડા અધિવેશનો પ્રકૃતિ પાસે જવાના. કેટલી યુરોપના કન્ટ્રી અને પહેલાં યુદ્ધે ચડ્યા તો નકરા યુદ્ધના જ દર્શનો યુરોપ આખું યુદ્ધમાં, એટલે સોરી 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 ત્યાંથી શબ્દ આવ્યો બહુ દોલામક હતું,
કઈ અડી જાય, સોરી ભાઈ બાંધવું નથી આપણે. પછી સંશોધનમાં આવા કેમિકલ આડેધડ પ્રકૃતિનું પેલું પેલું બધું જ બેન્ડ માર્યું. હવે શોધ એવી એવી થશે કે આ સંશોધન કરેલું આને નષ્ટ કેમ કરું, આના શોધના પીરિયડ એવો ચાલશે. આ કેમિકલને નષ્ટ કેમ કરવા, પેસ્ટિસાઇડ દવા બનાવી જઈને નષ્ટ કેમ કર્યું? તમારામાં ઘણા આવનારી પેઢીમાં સંશોધન કે આને નષ્ટ કેમ, આને નાબૂદ કેમ, આખા શહેરની અંદર આ વાઈફાઈ પકડાય નહીં એના ઝામરો લાગશે. અત્યારે વાઈફાઈ કરો છો કે આ મારા વિસ્તાર ઝામર પ્રતિબંધ, અહીં વાઈફાઈ નથી લાગતું એટલે આપણને તો ચાલો ત્યાં જઈએ, આનંદ થશે. આ વાસ્તવિકતા છે. આપણે કેમેસ્ટ્રીમાં પ્રયોગો કરીએ, પીએચ માપીએ, ગમે છેલ્લે કલરને પીપેડની અંદર એના ડ્રોપ્સ નાખતા જઈએ, કંઈક 13 પોઈન્ટ સમથિંગ એનો પીએચ આવે એવું હતું ને, અમે તો આપણે આ કારણે પ્રયોગ કરતા, છેલ્લું બૂંદ પડે ત્યારે આખો કલર ગાયબ થઈ જાય ને. આ કલર ગાયબ કરવા માટેનું એ ક્યાં સુધીનું વેઇટ એને વોચ રાખી અને એ કલર ગાયબ એટલે અમે શાંતિ થઈ ગઈ, અમને અમારા જીવનની અંદર સુખ પ્રાપ્ત થયું છે. એ સુખના હેતુનું સંશોધન આમ તો મેક્સ વેબર, પછી માનવ સંશોધનને સંશોધન કે એક સાયન્સ ગણવામાં પહેલાં આવા સંશોધન થતા એને બહુ પહેલું ન હતું, પરંતુ અનેક સંશોધનો પછી પણ આજે તમે એ તિરુવલ્લુવરની તિરુકુરુલ ગ્રંથ વાંચો તો તમને નવું લાગે. આજે તમે ગીતાના સિદ્ધાંતો વાંચો ત્યારે તમને નવું લાગે. આજે તમે એ આપેલી વેદોની વાણી વાંચો તો તમને નવું લાગે. સંશોધન એ કાયમિક ને કાયમિક માટે તમારું ચેન્જ થતું છે. તો શ્રેષ્ઠ શું છે? કે શ્રેષ્ઠ મૂલ્યતાથી એક સિદ્ધાંતો મેં કીધું ને કે ચંદ્ર ઉપર તમારી ફિલિંગ્સ એ જ રહે જે ધરતી પર છે. ન્યૂટનનો ગતિનો નિયમ એ ન રહે, બીજા ફિઝિક્સના નિયમો ત્યાં એ ન રહે, લોલકનો એ નિયમ ત્યાં ન રહે. આ વાસ્તવિકતા છે. ત્યારે આગળ આ બધી વાતો સાથે તમે સંશોધન કરશો, લોકોના ઉપયોગી માટેનું સંશોધન કરશો. એક બુક લખવામાં એક લેખક રાત દિવસ મહેનત કરતો હોય છે એમના જીવનના એમના અનુભવો. પરંતુ આપણે ત્યાં કેવું છે કે જેણે લખ્યું છે એ શ્રેષ્ઠ છે, એ ઇન્વોલ્વમેન્ટ છે. ઝવેરચંદ મેઘાણીની એ રચના હવે આપણે બીજી વાર ન થઈ કરીશું. એ કલાપીએ ગ્રામ્ય માતાનું અદ્ભુત કૃષિ ખેડૂતનું એક વર્ણન આપણે હવે ન કરી શકીએ. તો આ રીતે તમે જોયું છે કે 5-6 વર્ષ બેસ્ટ સેલર એક બુક રહી હતી, ડૉક્ટર જ્હોન ગ્રે લખી હતી, મેન આર ફ્રોમ માર્સ એન્ડ વિમેન આર ફ્રોમ વિનસ. આ બુક ખૂબ ધૂમ મચાવ્યું. કેટલા એમાં એવું લખ્યું હતું પતિ પત્નીના ઝઘડાઓ શેમાંથી થાય અને એના સોલ્યુશનના કારણો લખ્યા હતા, અને ખૂબ વંચાણી, ખૂબ લોકો કેટલાય પત્રો આવે, મેલો આવે કે ભાઈ અમે સુધરી ગયા છીએ, અમે પહેલાં કડશે કડશે બાંધતા હતા પણ હવે હાથે હાથે બાંધીએ છીએ, આવા સુધરી ગયા છીએ. પરંતુ છેલ્લે શું થયું, ડૉક્ટર જ્હોન ગ્રે પોતે પોતાની પત્ની સાથે ડિવોર્સમાં કોર્ટમાં ફાઇલ્યું. પોતે અમલીકરણ ન થાય તો તમારું ગમે એટલું જ્ઞાન એ સિદ્ધ થઈ શકતું નથી, એને એ લાંબો સમય સુધી ન ચાલે. પરંતુ પાનબાઈના એ ભજનો આજે પણ ગાય છે, 8 પહોરા. પર વસ્તુ કોઈની હાથ ન લે, આ બધી રચનાઓ આજે આપણે નવીન લાગે છે, કારણ કે એ પોતે પોતાના જીવનો શ્રેષ્ઠતા, પોતાના જીવનને એણે ઇન્વોલ્વમેન્ટ કર્યું,
ત્યારે એ શ્રેષ્ઠ કૃતિની રચના થઈ રહી હતી. આપણી સંસ્કૃતિનો વારસો એ છે કે જ્યાં સરસ્વતી દેવીને પૂજન કરે, માં મારી બુદ્ધિ ઊંચી કર, મેં લખેલું સાહિત્ય, મેં લખેલું આવામાં સંસ્કૃતની અંદર લોકો વાંચી નથી શકતા, એ હતા હર્ષ ખંડન ખંડન કાવ્ય ગ્રંથના રચિતા સાહેબ. એ સંસ્કૃતિના આપણે વાહકો છીએ. ત્યાં બુદ્ધિ ઓછી કરે અને પછી હું લખું તો લોકો વાંચી શકે. આ વાસ્તવિકતા સાથે આપણે જીવન જીવી રહ્યા છીએ. અહીંયા આમ કેટલો ભાઈ સમય છે? પૂરો થઈ ગયો? આમ તો એક નેતા ભાષણ કરતા હતા ને, તો કે ભાઈ સમય છે ને મારાથી ધ્યાન ન રહ્યું, મારે ઘડિયાળ બંધ થઈ. એક ઓડિયન્સમાંથી ઊભો કે સાહેબ ઘડિયાળ બને બંધ થઈ કે કેલેન્ડર તો જો તારીખ બદલી ગઈ. એટલે વાસ્તવમાં આ છે. પરંતુ સાહેબ નરેન્દ્રભાઈ મોદી જે મારા માર્ગદર્શક, જેમને અમે સૈનિક તરીકે કામ કરીએ છીએ, જેમે જેમણે આપેલી જવાબદારી અમે દિવસ રાત એ જે દિશામાં લઈ જઈ રહ્યા છે દેશનેમાં અમે કામગીરી કરી. તમે આમ સામે બેઠા છો એમ 2012માં કિરીટભાઈ, હું પોતે ધારાસભ્ય હતો 2012માં, અને સાહેબ અમારા લેશન લેતા હતા અને અમે સામે બેઠા હતા. તમારે આવનાર સમયમાં સોશિયલ એક્ટિવિટીની અંદર તમે ગમે એવું સંશોધન કરો, તો મસ્તિષ્કની અંદર જો જ્ઞાતિવાદ હોય તો સંશોધન નકામું છે સાહેબ, જાતિવાદ હોય તો સંશોધન નકામું છે, પ્રાંતવાદ હોય તો સંશોધન, રાષ્ટ્રવાદ માનવીયતા અભિગમ નીકળે છે. પ્રત્યેક હૃદયની અંદર હું રોકું કરવા જઈશ કરો. સત્યની શોધ એથેન્સની ગલીઓમાં ગ્રીસ દેશની અંદર કદરૂપો માણસ યુવાનોને માર્ગદર્શન આપે, તમે આ રાહ ચાલજો, આ રાહ નહીં. આ કેટલું મોટું સંશોધન હતું, કેટલું મોટું શોધ હતી એની, તો પણ ત્યાંના પાખંડી લોકો નારાજ થઈ એમને મૃત્યુદંડની સજા આપી હતા. સોક્રેટિસ આજે એના સિદ્ધાંતો આપણે વાપરીએ છીએ. કેટલું સત્ય માટે તમે વાવેલું એક શોધ કરેલી આજે ગ્રંથ આપણે વાંચીએ છીએ. કારણ કે એમાં તેન જપતે ન પૂજીતા, ત્યાગીને ભોગવનારી એ સંસ્કૃતિના વાવ. ટોલ્સ્ટોયની એ વિચારધારા કે સ્પેન્સર શિક્ષણ ક્ષેત્રે ખૂબ મહત્વનું જ્ઞાન મેળવ્યું છે, પરંતુ આપણી ગુરુકુળની પરંપરા, આપણો ધર્મ, આપણી વૈદિક સંસ્કૃતિ, બહુજન હિતાય બહુજન સુખાય, કેવડું મોટી શોધ તમારી સમક્ષ રાખી છે. મને અંધારામાંથી પ્રકાશ તરફ લઈ જવાની પ્રાર્થનાઓ છે. મારાથી કોઈનું અહિત ન થાય, કેવડું મોટું શોધ. હું બીજાને દુઃખ આપી ન શકું, કેટલી મોટું રિચર્સ. આવા સંશોધનો જયારે મસ્તિષ્કની અંદર ડોક્યું કરશે સાહેબ, ત્યારે હૃદયની અંદર સત્ય પ્રજ્વલિત થશે, ને આ પ્રજ્વલિત સત્ય આપણા હૃદયની અંદર વહે એવી પ્રાર્થના કરું છું. અસ્તુ ભારત માતા કી જય. બને આભાર. હરિખમ જાત છે ગુજરાત છે. આ ગુજરાતની અંદર આજે આદરણીય મંત્રીશ્રીએ જે વાત કરી છે, આભારની અંદર એટલા માટે કહું છું કે સાહેબ આ 100-125 વર્ષ જેટલી જૂની કોલેજ અમારી ધર્મેન્દ્રસિંહજી આર્ટ્સ કોલેજ છે. સાડા 600 જેટલા અધ્યાપકો અને પ્રિન્સિપાલ દ્વારા રિસર્ચ અને શોધ માટેના સેમિનાર યોજવામાં આવ્યો હતો. તમામ PhD સ્ટુડન્ટો અને અધ્યાપકોએ આમાં સરસ રીતે ભાગ લીધો અને પોતાનું જ્ઞાન સમાજ ઉપયોગી કેમ થાય, પોતાનું જ્ઞાન બીજાને કેમ આપી શકાય, આ એક કનેક્ટિવિટી થાય જેથી કરીને શોધ રિસર્ચ
આવનારા દિવસોમાં એના વિચારો વિશાળ ફલક પર આવે. આ સેમિનાર યોજવા બદલ હું કોલેજના પ્રિન્સિપાલોને હું અભિનંદન પાઠવું છું. ભાગ લેનાર તમામ વિદ્યાર્થીઓ અને પ્રોફેસરોને પણ હૃદયપૂર્વક અભિનંદન પાઠવું. સોનાની વરખથી કરેલી છે, બહુ જર્જરિત થઈ ગયેલી છે, પણ આ બહુ જૂની પ્રકો છે. લગભગ સંસ્થા ત્યાં આ પુસ્તક અને આ
સાચવી એવી અમારી હેરિટેજ કોલેજને સાચવી એવી અમારી ઉમેશ પ્લસ પીટીઆઈ છે.
પાણી હવે આ એક હેરિટેજ બિલ્ડિંગ છે ઉપરથી પાણી પડે છે એના કારણે પ્રવાહ
I didn't know what to do.
કેટલી મોટી લાઇબ્રેરી, અને તમે કલ્પના ના કરો કેટલા Thank you.
એનસીસી વાળા જો આપણે આવો પાછો ફોટો પાડે તમે જ્યાં છો ને ત્યાં બોલાવીશું. બહુ સરસ આપણા કાર્યક્રમ વૈષ્ણવ
ક્યારેક સાંભળશો પાછી. ધન્યવાદ. હા તો પછી ત્યાંથી સીધા નીકળી. ચાલો આવજો ભરતભાઈ. તમને તમે જઈ જૂનાગઢની ઐતિહાસિક બહાઉદ્દીન કોલેજમાં આંતરરાષ્ટ્રીય પરિસંવાદ યોજાયો, જેમાં 700 થી વધારે વિદ્યાર્થીઓ જોડાયા હતા. પરિસંવાદમાં રાજ્યકક્ષાના શિક્ષણમંત્રી પ્રફુલભાઈ પાનસુરિયાએ વિદ્યાર્થીઓ અને વાલીઓને માર્ગદર્શન આપ્યું હતું. શિક્ષણમંત્રીએ જણાવ્યું હતું કે વિદ્યાર્થીઓ પાસેથી વાલીઓએ ખોટી અપેક્ષા ન રાખવી જોઈએ, જેથી વિદ્યાર્થીઓ ડિપ્રેશનમાં આવી અને આપઘાતનું પગલું ભરે. પરિસંવાદમાં પ્રત્યક્ષ હાજર નહીં રહેલા વિદ્યાર્થીઓએ ઓનલાઈન શિક્ષણમંત્રીનું સંબોધન સાંભળ્યું હતું. બાઉદ્દીન કોલેજની અંદર 650 જેટલા પ્રાધ્યાપકો અને પ્રિન્સિપાલ દ્વારા રિસર્ચ અને શોધ માટેના સેમિનાર યોજવામાં આવ્યો હતો. તમામ PhD સ્ટુડન્ટો અને પ્રાધ્યાપકોએ આમાં સરસ રીતે ભાગ લીધો અને પોતાનું જ્ઞાન સમાજ ઉપયોગી કેમ થાય, પોતાનું જ્ઞાન બીજાને કેમ આપી શકાય, આ એક કનેક્ટિવિટી થાય, જેથી કરીને શોધ રિસર્ચ આવનારા દિવસોમાં એના વિચારો વિશાળ ફલક પર આવે. આ સેમિનાર યોજવા બદલ હું કોલેજના પ્રિન્સિપાલોને હું અભિનંદન પાઠવું છું. ભાગ લેનાર તમામ વિદ્યાર્થીઓ અને પ્રોફેસરોને પણ હૃદયપૂર્વક અભિનંદન પાઠવું. ગુજરાત મહત્વની વાત સાહેબ એ છે કે સરકારમાં મેચિન વિભાગોનું છે ને એ બહુ મહત્વનું, જુદા જુદા વિભાગ ને અનુરૂપ માણસ જે વિભાગ સંભાળે તો એમાં વસ્તુ આવી જૂનાગઢની બાઉદ્દીન કોલેજ ખાતે આંતરરાષ્ટ્રીય પરિસંવાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શિક્ષણ મંત્રી પણ ઉપસ્થિત રહ્યા હતા. વિદ્યાર્થીઓમાં વધતા જતા આત્મહત્યાના કિસ્સાને લઈને શિક્ષણ મંત્રીએ વાલીઓને સલાહ આપી છે કે વિદ્યાર્થીઓ પાસે વધુ પડતી અપેક્ષા ન રાખવી જોઈએ, કારણ કે બાળકો વધુ પડતી અપેક્ષાને લઈને બાળકો ડિપ્રેશનમાં આવીને આપઘાત કરી લે છે. પ્રાધ્યાપકો અને પ્રિન્સિપાલ દ્વારા રિસર્ચ અને શોધ માટેના સેમિનાર યોજવામાં આવ્યો હતો. તમામ PhD સ્ટુડન્ટો અને પ્રાધ્યાપકોએ આમાં સરસ રીતે ભાગ લીધો અને પોતાનું જ્ઞાન સમાજ ઉપયોગી કેમ થાય, પોતાનું જ્ઞાન બીજાને કેમ આપી શકાય, આ એક કનેક્ટિવિટી થાય, જેથી કરીને શોધ રિસર્ચ આવનારા દિવસોમાં એના વિચારો વિશાળ ફલક પર આવે. આ સેમિનાર યોજવા બદલ હું કોલેજના પ્રિન્સિપાલોને હું અભિનંદન પાઠવું છું.